હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. મારી યુટ્યુબ ચેનલ એસએમ સ્ટિચિંગમાં તમારું સ્વાગત છે. આજે આપણે મહારાજની આ રીતની 15મી ઓગસ્ટ સ્પેશિયલ કેપ બનાવીશું. જે અગાઉના વિડીયોમાં મેં આ રીતના વાઘા પણ બનાવ્યા હતા, એની મેચિંગ આપણે આ ભાગ બનાવીશું. તો ફ્રેન્ડ્સ, જે લોકો મારા ચેનલમાં નવા છે અને જેને હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તે ઝડપથી કરી દેજો, જેથી કરીને મારા અવનવા વિડીયો તમને ઝડપથી અને વહેલા પહોંચી શકે. તો ચલો આ રીતની આપણે કેપ બનાવવાનું ચાલુ કરીશું. તો આપણે ટોપીનું આપણે કટિંગ કરી લઈશું. તો એની માટે મેં આવું કાર્ડ શીટ લીધી છે, જેનું માપ છે 11.5 બાય 2 ઇંચ. તો આ આપણે કાર્ડ શીટ લીધી છે. ત્યારબાદ આપણે જે મટીરિયલ્સ જે કલરનું કરવાનું હોય એ આપણે મટીરિયલ્સ લેવાનું છે. મારે વ્હાઇટ કલરનું કરવાનું છે, તો મેં વ્હાઇટ લીધું છે. આ રીતે સ્ટ્રીપ અંદર રાખવાની છે. ત્યારબાદ તેને આ રીતે રાખી અને અહીંયા આપણે ગ્લુથી ચિપકાવી દઈશું અને બંને સાઈડથી આપણે અહીંયા પણ લગાવી દઈશું ગ્લુ. મેં અહીંયા સ્ટ્રીપ લગાવી દીધી છે બંને સાઈડ. હવે આપણે એને આ પાછળની સાઈડથી 1/2 ઇંચ જેટલું અંદર લઈ અને અહીંયા ગ્લુ લગાડી દઈશું. ત્યારબાદ આ રીતે આમ પ્રેસ કરી દઈશું એટલે આપણે આવો શેપ બની જશે. આ રીતે મેં અહીંયા સ્ટેપલર પિન લગાવી છે. તમે ગ્લુથી કે ગમે એનાથી અહીંયા જોઈન્ટ કરી શકો છો. હવે આપણે આને આ રીતે આમ પ્રેસ કરી અને આ રીતે શેપ દઈ દેવાનું છે. પછી નીચે આપણે એક કાર્ડ શીટ રાખવાની છે, એની ઉપર આ રાખવાનું છે અને અંદરની સાઈડ પેનથી ડ્રો કરી અને પછી કટિંગ કરી લેવાનું છે. એ આપણે અહીંયા ઉપર લગાવવાનું છે. તો મેં આ રીતે કટિંગ કરી અને ઉપર ફેબ્રિક પણ લગાવી દીધું છે અને પાછળની સાઈડ પણ ફેબ્રિક લગાવી દીધું છે. હવે આપણે આ જે કેપ છે એની ઉપર આપણે આ રીતે આમ સરખું સેટ કરી અને અહીંયા ચિપકાવી દઈશું. તો આ રીતે મેં ઉપરની સાઈડ ગ્લુથી લગાવી દીધું છે. આ રીતે બની ગઈ છે આપણી કેપ. હવે આની ઉપર આપણે ડેકોરેટ કરીશું. ડેકોરેટ માટે આપણે અહીંયા લેસ લગાવીશું. તમે તમારા કોઈ પણ આઈડિયાથી કરી શકો છો. મેં અહીંયા આ રીતની લેસ લીધી છે, એને હું આ રીતે અહીંયા તો આ રીતે મેં બંને સાઈડ ઉપર અને નીચે લેસ લગાવી દીધી છે. આ રીતે આપણી કેપ બનીને રેડી છે. હવે આપણે મહારાજને પહેરાવીને જોઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણી કેપ બનીને રેડી છે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ